હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ સફેદ તલના કચરિયુની રેસીપી। તો કમર અને સાંધાના દુખાવા દૂર કરી શરીર અને હાડકાં મજબૂત કરે તેવું આ સફેદ તલનું કચરિયું બજાર કરતાં એકદમ સસ્તું અને ચોખ્ખું આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું। આ કચરિયુને બનાવવામાં એકદમ ઓછો સમય લાગે છે અને શરીર માટે પણ ખૂબ જ હેલ્ધી છે। તો ચાલો એકદમ ઝડપથી બની જાય તેવા સફેદ તલના કચરિયુની રેસીપી બનાવવાનું શરૂ કરીએ। रेसिपी सारी लगे तो वीडियो ने लाइक करजो, शेर करजो और चैनल ने सब्सक्राइब करने बेल आइकन ने प्रेस करजो एटले नवी नवी रेसिपीना नोटिफिकेशन आवे। तो चलो बनावीए। तो हवे सौथी पहला तो कचरियु बनाववा माटे मैं अहींया 1 कप जेटला सफेद तल लई लीधा छे। तो कचरियु बनाववा माटे तमारे हमेशा आ रीते काचा तलनो ज उपयोग करवानो छे। तल शेकेला होय तेवा तलनो उपयोग बिलकुल पण नथी करवानो। तो हवे आपणे एक मोटुं मिक्सर जार लईशुं अने बधा ज तलने आपणे मिक्सर जारमां ट्रांसफर करीशुं અને તલમાંથી બિલકુલ પણ તેલ ના નીકળે એ રીતે આપણે પલ્સ કરતા જઈને તલને ક્રશ કરીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે પલ્સ કરીને બધા તલને એકદમ સરસ રીતે ક્રશ કરી લીધા છે। તલમાંથી બિલકુલ પણ આ રીતે તેલ નથી નીકળ્યું, તમે જોઈ શકો છો। તો બિલકુલ આ જ રીતે તમારે પલ્સ કરતા જઈને તલને આ રીતે ક્રશ કરીને તૈયાર કરવાના છે। તો તમારું કચરિયું એકદમ મસ્ત પરફેક્ટ બનીને તૈયાર થશે। હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈશું। તો હવે ગળપણ માટે મેં 1 કપ તલની સામે અહીંયા આ રીતે 3/4 કપ જેટલો ઝીણો સમારેલો ગોળ લઈ લીધો છે। ગોળને આ રીતે આપણે ઝીણો સમારીને લઈશું એટલે એકદમ ઝડપથી તે ક્રશ થઈ જશે। અને તેની સાથે જ અહીંયા મેં 5 નંગ જેટલી ખજૂરમાંથી ઠળિયા નીકાળીને તેને લઈ લીધી છે। તમે ફક્ત ગોળ કે ફક્ત ખજૂરમાંથી પણ કચરિયું બનાવીને તૈયાર કરી શકો છો। ગળપણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો। અને હવે અહીંયા મેં 2 મોટી ચમચી જેટલું આ રીતે છીણેલું સૂકા નારિયેળનું છીણ લઈ લીધું છે। તો આપણે થોડુંક ગાર્નિશિંગ માટે રાખીશું અને બીજું બધું જ મિક્સર જારમાં ઉમેરીશું। અને હવે તેની સાથે જ આપણે 2 ચમચી જેટલા મગજતરીના બી લઈશું। તો થોડાક આપણે નારિયેળના છીણની જેમ ગાર્નિશિંગ માટે રાખીશું અને બાકીના મિક્સર જારમાં ઉમેરીશું। અને હવે તીખાસ માટે આપણે 2 મોટી ચમચી જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું। અહીંયા જો તમારો સૂંઠનો પાવડર વધારે સ્ટ્રોંગ ના હોય તો તમારે 3 ટેબલસ્પૂન જેટલો ઉમેરવાનો। અહીંયા મેં ઘરે બનાવેલા સૂંઠનો પાવડર લીધો છે। બજારમાં જે સૂંઠનો પાવડર મળતો હોય તે થોડો ભેળસેળવાળો હોય છે અને ઘરે જો તમે સૂંઠનો પાવડર બનાવશો તો એકદમ સ્ટ્રોંગ બનશે। તો ઘરે સૂંઠનો પાવડર કઈ રીતે બનાવવો તેની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે। લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધેલી છે, તો તમે ત્યાંથી સૂંઠનો પાવડર બનાવવાની રેસીપી જોઈ શકો છો। તો 2 મોટી ચમચી જેટલો મેં સૂંઠનો પાવડર ઉમેરી દીધો છે। અને હવે 1 મોટી ચમચી જેટલો આપણે ગંઠોડાનો પાવડર ઉમેરીશું। અને હવે ફરીથી બધી જ વસ્તુને આપણે પલ્સ કરતા જઈને અધકચરી ક્રશ કરીને તૈયાર કરી લઈશું। બિલકુલ પણ તલમાંથી તેલ ના નીકળે એ રીતે તમારે ક્રશ કરવાનું છે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે પલ્સ ઉપર આ રીતે ક્રશ કરી લીધું છે અને બિલકુલ પણ તલમાંથી તેલ નથી નીકળ્યું। બજારમાં જે કચરિયું મળતું હોય છે તેને તલમાંથી તેલ નીકાળીને બનાવવામાં આવતું હોય છે, પણ આજે આપણે ઘરે બનાવીએ છીએ મિક્સર જારમાં। તો આ રીતે આપણે પહેલાં તલને પીસીને તેમાંથી તેલ નહીં નીકાળીએ, આ રીતે પહેલાં બધી જ વસ્તુને અધકચરી આપણે ક્રશ કરીને તૈયાર કરી લઈશું પલ્સ ઉપર અને ત્યાર પછી આપણે ઉપરથી તેલ ઉમેરીને કચરિયું બનાવીશું। તો અહીંયા પરફેક્ટ બધી જ વસ્તુ એકદમ સરસ રીતે ક્રશ થઈ ગઈ છે। તો હવે તેલ નાખીને આપણે પરફેક્ટ કચરિયું બનાવીને તૈયાર કરી લઈશું। તો હવે કચરિયું બનાવવા માટે મેં આ રીતે તલના તેલનો જ ઉપયોગ કર્યો છે। આ રીતની બોટલ તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાનમાં મળી જશે અને આની પ્રાઇસ છે 86 રૂપીસ। આ રીતે આપણે તલના તેલનો ઉપયોગ કરીને કચરિયું બનાવીશું એટલે એકદમ બજાર જેવું તમારું કચરિયું બનીને તૈયાર થશે। અને વધેલા તેલનો તમે રસોઈ બનાવવામાં પણ ઉપયોગ કરી શકો છો। તલનું તેલ શરીર માટે પણ ગુણકારી હોય છે। તો આપણે 5 મોટી ચમચી જેટલું તેલ પહેલાં ઉમેરીશું, ક્રશ કરીશું અને ત્યાર પછી જો જરૂર લાગે તો 2 ચમચી જેટલું તેલ ઉમેરીને આપણે તેને એકદમ પરફેક્ટ બનાવીને તૈયાર કરીશું। તો આ રીતની જે મોટી ચમચી હોય તેનાથી આપણે 5 મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું। અને હવે ફરીથી પલ્સ કરતા જઈને બધી જ વસ્તુને આપણે એકદમ સરસ રીતે ક્રશ કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણા સફેદ તલનું કચરિયું બનીને તૈયાર થઈ ગયું છે। તો મારે ઉપર ફક્ત 2 મોટી ચમચી જેટલા તેલનો ઉપયોગ થયો છે। ટોટલ મેં 7 ટેબલસ્પૂન જેટલા તેલનો ઉપયોગ કર્યો છે અને આપણું કચરિયું એકદમ પરફેક્ટ તૈયાર થઈ ગયું છે। તમે આ રીતે કચરિયુંને મિક્સ કરો તો બિલકુલ પણ મિક્સર જારમાં તલ ચોંટવા ના જોઈએ, એ રીતનું તમારું કચરિયું બનીને તૈયાર થવું જોઈએ।
તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આપણે ઉપર નીચે કરીએ તો એકદમ સરસ રીતે તે મિક્સ થઈ જાય છે। હવે આપણે એક બાઉલ લઈશું અને બધા જ કચરિયુંને આપણે બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। તો આ રીતે મેં બધા કચરિયુંને ટ્રાન્સફર કરી લીધું છે અને તમે જોઈ શકો છો કે કચરિયું આપણું મિક્સર જારમાં બિલકુલ પણ ચોંટી નથી રહ્યું। તો આ રીતનું ક્લીન મિક્સર જાર રહે એ રીતનું તમારું કચરિયું બનીને તૈયાર થવું જોઈએ। એકદમ બજાર જેવું જ તમારા કચરિયુંનો ટેસ્ટ આવશે। અને હવે હાથની મદદથી આપણે ફરીથી કચરિયુંને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું। તમે વધારે કહો છો જે રીતે કચરિયું બનાવતા હોય તમારે એ રીતે તેલનો ઉપયોગ કરવાનો। તમે આ રીતે કચરિયુંને હાથમાં લઈને આ રીતે ભેગો કરો તો એકદમ સરસ રીતે તે બાઇન્ડ થવું જોઈએ એ રીતનું તમારું કચરિયુંનું ટેક્સચર હોવું જોઈએ। તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આ રીતે તમે ગોળો બનાવો તો ગોળો બની જાય છે અને તેલ પણ એકદમ પરફેક્ટ છે। તો અહીંયા આપણું એકદમ પરફેક્ટ કચરિયું બનીને તૈયાર થયું છે। તો હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે કચરિયુંને સર્વ કરી દઈશું। તો સર્વ કરવા માટે આપણે આ રીતે કોઈ પણ એક પ્લાસ્ટિક કે પછી સ્ટીલનો બાઉલ લઈશું અને તેને તેલથી એકદમ સરસ રીતે ચારે બાજુથી ગ્રીસ કરી લઈશું। એટલે જ્યારે આપણે કચરિયુંને પ્લેટમાં સર્વ કરીએ એટલે એકદમ આસાનીથી તે ડિમોલ્ડ થઈ જાય। હવે ખજૂર લઈશું અને તેને આ રીતે વચ્ચે રાખીને પ્રેસ કરીને આ રીતે રાખીશું। તો ખજૂરમાંથી મેં ઠળિયાનો ભાગ અલગ કરી લીધો છે। હવે થોડીક આપણે ખસખસ લઈશું અને તેને પણ આ રીતે આપણે ઉપર નાખીશું। તો તેલ નાખેલું હોવાના લીધે બધી જ વસ્તુ એકદમ સરસ રીતે ચોંટી જશે। અને હવે આપણે જે થોડુંક છીણેલું કોપરાનું છીણ રાખ્યું હતું તે પણ આપણે ઉપરથી નાખીશું। થોડાક મગજતરીના બી નાખીશું। તો અહીંયા ગાર્નિશિંગ તમે તમારી પસંદ પ્રમાણે કરી શકો છો। હવે આપણે બદામ લઈશું અને બદામને 2 પાર્ટમાં ડિવાઈડ કરીને આ રીતે તેને ઊંધી રાખીશું। તો ચારે બાજુ આપણે બદામ અને કાજુને બિલકુલ આ જ રીતે ગોઠવી દઈશું। કાજુને પણ બિલકુલ આ જ રીતે આપણે ઊંધા રાખીશું। તો ચારે બાજુ આપણે બદામ અને કાજુને આ રીતે ગોઠવી દઈશું અને આ રીતે ગોઠવાઈ જાય એટલે હવે ઉપરથી આપણે એકદમ હળવા હાથેથી કચુરિયું ઉમેરતા જઈશું। અને હવે આ રીતે અડધા બાઉલ જેવું ભરાઈ જાય એટલે ઉપરથી આપણે પ્રેસ કરતા જઈને આખા બાઉલમાં કચુરિયું પ્રેસ કરીને ભરીને તૈયાર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મેં આખા બાઉલમાં પ્રેસ કરીને કચરિયું ભરીને તૈયાર કરી લીધું છે। આ રીતે તમે પ્રેસ કરશો એટલે તેલ પણ રિલીઝ થશે। તો હવે આપણે એક પ્લેટ લઈશું અને બાઉલને આ રીતે ઊંધો રાખીશું અને એકદમ હળવા હાથેથી બાઉલને આ રીતે ઉપાડી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ બજાર જેવું જ આપણું સફેદ તલનું કચરિયું બનીને તૈયાર થયું છે। તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો। રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકન બટનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે। થેન્ક યુ ફોર વોચિંગ।